તો બાળકો, આપણે વર્ગીકૃત માહિતી માટે મધ્યક મેળવ્યો. હવે આપણે વર્ગીકૃત માહિતી માટે બહુલક મેળવવા જઈ રહ્યા છીએ. તો બહુલક મેળવતી પહેલા આપણે બહુલક વર્ગની માહિતી મેળવવી જરૂરી છે. તો બહુલક વર્ગ કોને કહી શકાય? બહુલક વર્ગ તો આપેલ આવૃત્તિ વિતરણમાં મહત્તમ આવૃત્તિવાળા વર્ગને બહુલક વર્ગ કહે છે. તો બહુલક માટેનું સૂત્ર છે z બરાબર l પ્લસ કૌંસમાં f1 માઇનસ f0 છેદમાં 2f1 માઇનસ f0 માઇનસ f2 ગુણ્યા h, જ્યાં l બરાબર બહુલક વર્ગની અધઃસીમા, h બરાબર વર્ગ લંબાઈ, f1 બરાબર બહુલક વર્ગની આવૃત્તિ, f0 બરાબર બહુલક વર્ગના પાછળના વર્ગની આવૃત્તિ, અને f2 બરાબર બહુલક વર્ગના આગળના વર્ગની આવૃત્તિ. આમ સૌ પ્રથમ આપણે બહુલક મેળવતી વખતે બહુલક વર્ગ મેળવવો પડે છે. બહુલક વર્ગ મળી ગયા પછી આપેલી બધી જ કિંમતો આપણે મેળવી શકીએ છીએ, અને એ બધી જ કિંમતોને સમીકરણમાં મૂકી દઈએ તો આપણને બહુલક મળી જાય છે. નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલ દર્દીઓની ઉંમર દર્શાવે છે. તો ઉંમર વર્ગમાં આપેલી છે અને દર્દીઓની સંખ્યા એટલે કે આવૃત્તિ આપેલી છે. તો માહિતીનો બહુલક શોધો. આપણે જે પ્રમાણે જોયું એ પ્રમાણે બહુલક મેળવતી વખતે સૌથી પહેલાં આપણી પાસે બહુલક વર્ગ હોવો જોઈએ. તો આપ જોઈ શકો છો કે અહીં મહત્તમ આવૃત્તિ 23 છે. તો મહત્તમ આવૃત્તિનો જે વર્ગ હશે તે આપણું બહુલક વર્ગ હશે. તો સૌથી પહેલાં આપણે લખીએ આપેલ માહિતીનો બહુલક વર્ગ પાંત્રીસ થી 45 છે. માટે l બરાબર 35, બહુલક વર્ગની અધઃ સીમાને આપણે l કહીએ છીએ. h બરાબર વર્ગ લંબાઈ, આપ જોઈ શકો છો અહીં વર્ગ લંબાઈ છે 10. ત્યારબાદ f0, f1 અને f2. તો આપણે બહુલક વર્ગની જે આવૃત્તિ છે એ તેને f1 કહીએ છીએ, તેની આગળના વર્ગની આવૃત્તિને f0 કહીએ છીએ, અને તેની પાછળના વર્ગની આવૃત્તિને f2 કહીએ છીએ. તો અહીં ત્રણે કિંમત આપણને મળે છે. f0 બરાબર 21, f1 બરાબર 23 અને f2 બરાબર 14. તો માટે બહુલક z બરાબર l પ્લસ f1 માઇનસ f0 છેદમાં 2f1 માઇનસ f0 માઇનસ f2 ગુણ્યા h.
તો બરાબર, એલ એટલે 35,